નીત ઉઠીને નમો પહેલા ચામુંડમાં. આ તો મોડું થઈ ગયો જતો રાવણ જતો બપોર જતો રાવણ ત્યાં તો ભૂખે જબ લાગી છે હોશિયાર વધ્યો કે નહીં વધ્યો ખબર નહીં એમ જે દાદે પૂછું બોસું દે અરે ડોશી ખાવા લાગે ભૂખ જબ લાગી આજ તો ખાવાનું બનાવી નહીં ચહુ આવું કરતા ગેદાન તમે રાંધણ છે અને હું તેથી 2-4 પૂરું કર્યું અને 3 વાગે પછી ચાલ લેવા જઈ પછી ચાલ લઈને આવી અને બેસો ધોઈ નાયો અને નાઈને પછી આ રોટલો બનાવવા બેસી શાક નહીં ડોહા તે પે ફોન ના કર્યા મને તારા પણ ડોહા ફોનમાં ચાર્જિંગ કઈ નતું ભૂખ લાગી બરોબર નહીં ખાના જલ્દી ગમે ગાડી પણ ડોહા તમે એમ કરો તાન હું રોટલો બનાવું અને તમે જઈને શાક લઈ આવો ગમો અહીં લે પૈસા ના હેડ લ્યો 50 રૂપિયા લેતા જો લાજે પૈસા લ્યો જલ્દી આવજો ખબર ના પતા ના કહેવાય ને પેલું સારું આજ તો પીવાનું સેટિંગ થયું નહીં શું કરીશું હવે કોઈક મુર્ગો સારો હાથમાં આવે તો પટ્ટી પાડી નાખશે આજ જોઈએ હવે કોણ આવે આ બેનજી હમણાં મળ્યા તો હેડે લાગે હેડ્યા ઓકે એમજી બસ મજા શું હેડ્યા બેનજી તમે અલે આ શેકલે તો ડોહી શેકલે મોકલ્યો બોલો એવું હોય હા હું કહો ગયો આમ ચેલા પૈસા લઈને આવ્યા ડોશી 50 રૂપિયા લે શેક લેવાના એવું હા હા તો કેવું આમ હાલ તો સારું હું પીવાની ઈચ્છા ખરી પીવા શોખ તો સબ હું કરી ગયો એક મસ્ત આઈડિયા હા કેવો આઈડિયા બોલો આપણે બે પીએ લઈએ હા અને તમારું શાકભાજી મફત આવી જાય તમારી જોડે તો એમાં તો વાત જ ના થાય તો પછી લેવાડો તાન પેલા હા પેલા પીવા ગયેલો પેલા પી આવીએ હા હેલો પછી તમને મસ્ત આઈડિયા હું તો બતાવું વધુ ને હેલો પી લઈએ શાંતિથી બધું શાકભાજી લેવા જઈએ બેનજી હું પતા તો પી લીધું તું તમે શાકભાજી લઈ તો ઘેર લેજે ભાઈ કોનો હું શાકભાજી ચમ આવતા તાન શું કીધું તમે કીધું તું તી મને મસ્ત શાકભાજી લઈ આવ્યું છે આજે તને જીએ ડોશી જો વિચાર ના કરે તો મને કહેજે તું એક ડોશી વાર. મને ખાલી બોલી ના જોજો નહીં બોલો અરે કાલ વાળીને તું ફેરવા કરજો એ શાક ના બનાવો તો મને કહેજે તું લેવા જઈએ પેલા બે જણા લેટ બતાવે એટલે પણ નાકામ નહીં લેવાની હેડ આગળ તો સમજી શાકો તમે કોકની જણાવે છે પણ અંદર જઈ આવો તો ખોટા જ સમજી તો તમારે બધું ફૂલ થઈ ગયા લાગે તમે રાત તો તમે તો ખાવા વાળા બોડા 2 જણ છો એમાં હું બીજો પર કે તઈ ના ચાલે કે મોય ના પડતો તું મોય ના પડતો હું પડ્યો તું મોય ના પડતો લે થઈ બહુ થઈ થઈ ગઈ તમારું થઈ જાય બહુ થઈ ગઈ ઉતરતાનું ખબર છે ને સમજ્યા એ તો કનું ખેર સમજી તો પેલો બીકણ મેલજી એલજીનું છે હવે કહેતો નહીં પાહો તું ન કરીને રોયાને ખબર છે મારા બાજુમાં રહેતી ખબર શેઢર એક શેઢર મેલ્યો બી આવી તો સર હવે લે જૈન શાક બનાવું જઈ કહું લે શાક બનાવે હાલ દેજે અને હું જાઉં છું ઘેર હો આગળ જવાનું તો શાક લે મોકલે 50 બી હાલ હાલ લે આગળ હવે હું જાઉં ઘેર હું મારા રસ્તો તું તારો રસ્તો શાંતિથી જઈને શાકો હાલજે ને હોઈ જજે બખાડો કરતો નહીં ભાવ અને મારું નામ તો લેતો જ નહીં ના દો હા તો હું જાઉં કેમલા પાજુ ના એ મારે ન તો પીવો ને મન પાયો રે આ ખીલી મળી હે બીજો ખબર પણ શાકો લાયા બીજો ખબર જ નહીં કે લોકો તો લે છે અમારે અને તન્નો ડોહો ગમો જો હજી આવ્યો નહીં
ખાવું નથી આવે નહીં આ તો ડોહો આવે એટલે એની વાત છે આ બધા ડોહાન કહીને ખબર લાવું તો ઘરે આ મરચું મસાલાને વાટું તો છે એ શાક લાવ્યો આ શું તમે ઓ આવ્યો તે આટલી બધી વાત ચમ લગાડી ગોમો જેતો તે ભાઈ ભેગો થતો એટલે ડોહા અમે કોમો જેવો હોય થોડી વાર થાય ને તો તમે મારા અંગા ડોહા જો હું કરું કે આ ભાઈ ભેગો થયો વાતો ના કરું ભેગો થઈને અરે ભાઈ તમારા જેવા જ ને નવરા નવરા હું કરું એ ભાઈ એવો ભાઈ તો મારો જીગર જાન તે બે બેઠે વાતો કરવા અને મોજ પડી દેના માર તે જોમાય બેને મેં તો અરે ડોહા તને ખાવ ખાવ કરતા હતા આટલો બધો ટાઈમ કરાતા ને તમારા આ લે શાક બને તું એને વાતો કરે થોમવાની લે ના હડો શાક પર કાજે ખાવા પીતા તો નવરા થઈ જલ્દી કા ફુકરાજી હમ ફટફટ બને શાક મોર હે જલ્દી ગાય કા એક તો આવો મોરા મોરા પાછું શાક અરે જલ્દી કા મોર કરે કરે હું કેમ જતો તારે ઘેર ના હું ના તો શાકુ વેણી આવું સુશી બનાવે શાક હા તું શું શાકુ વેણી આવજે મને તો કા બપોર માટે શાકુ વેણી કાલ બપોરને મારે વેણતો થોડી તો કાલ મારે બપોરી શાકુ ચાલુ બપોરે અડાઈએ પણ કોઈ ભણેતા ના ગમું કોઈ આવતું ના તો હારી જતો શાકો વેણીને સીધો ઘેર જતો રહું કોઈ ભાડા ના પી થડું કાલનું શાક થઈ જાય મારતો કાલનું શાક કરીને રોશી કહેવાનું કે શું રોશી પૂછો પાછી તો શકશો ને તમે પછી જાણો જ નહીં કોઈ ચોરી કરી હતી તો દેખા મોટી દેખા જિંદગી આટલા તરીકે શકું છું શાકો હસી ને લે મોટી મોટી શાકો જો કોઈ તો મેલા પણ છોટા ડબ્બે શાકો વળગી લે શાકો મેં નથી સીધું નાખ્યું બાર તો ખેતરમાં જતા તો મોડું થઈ ગયું 9:30 જેવું થઈ ગયું બધા ભૂખ તો મને જબરજસ્ત લાગી છે મોડું થઈ ગયું એટલે રંગા હા આ મેલા કાકા ખેતરમાં કોઈ ફેગો ગયા ના શું મળ્યો મેલા કાકા ખેતરમાં તો ભેમોબા જેવું લાગે ભેમાબા ને બોલ લે રંગા તમે એવું કરવા લ્યા અંધારાના આ તમે મેલા પણ ખેતરમાં કરો આ તો મેં મેલા કીધું તું મેલજીએ હા. કે દીજો સીતામાં સીતા શાકો વાય ને એ આવી શેકવા માટે એ શાક લેવા મેલો કાકો તો શાકો કોઈને શેકો લેવા નહીં દેતા તો મને તો કીધું તું ને આ યાર અમન તો નહીં લેવા દેતા તમને ના કોઈ તો મેલો ભાઈબંધ જેમાં એ તો નહીં લ્યા દેતા મને એ બે ભાઈબંધ હતા બેનપણથી ને મેં મેલા કીધેલું જ છે મેલજીએ મને તો એ શાકો અહીંયા જો રાતી થઈ શાક બનાવજો શાકો બધા હતા બેન વાત તાન કે સારું તાન તમે રહ્યો અમે જઈએ તાન રંગા હા આ મેલાપાન ખેતરમાં ભેમુભા છે ભેગું હું જો આપણે મેલાપાન જઈને કહેશું તો મેલોપા હું માથા પાડે બરોબર તો અરે મેલાપાન મારશી ના કહેવાય ને કમાર છે તો આપણે ઘેર જઈ ખાઈ બઈ સુઈ જઈએ હા લેડો ત્યાં ઘેર આપણે